રામ સીતારામ જય શ્રી કૃષ્ણ જય માતાજી જય ગોપાલજી ઠાકરધણી જય જલારામ જય જિનેન્દ્ર જય સ્વામિનારાયણ મહાદેવ હર ને ગુડ મોર્નિંગ. કેમ છો યુટ્યુબ ફેમિલી? જોરદાર જલસામાં જઈશો એવી મને આશા છે. ને ફરીથી એકવાર તમારા બધા લોકોનું દિલથી સ્વાગત કરીએ છીએ આપણે નવા વિડીયોમાં. તો સૌથી પહેલાં તો હે ને બધાને શું કહેવાનું છે, આવું છે લ્યો. હમણાં કંઈક મસ્ત મજાનું યાદ આવ્યું હતું ને પાછું એટલી વારમાં ભૂલાઈ ગયું. ઘણી વાર આવું થઈ જાય છે આપણા એરિયા. આવામાં હે ને મગજ કામ નથી કરતો બાપલિયા. ગરમી ચાલુ થઈ ગઈ ને એટલે ને અમારે જોઈ લો ઓલા બાપ દીકરાની સવારમાં કડાકૂટ રાયડું નાખે છે બે હામાં. ઓલાને હે ને ન હોય ને એવું વસ્તુ જોતી હોય સવારમાં તો કાંઈ વાંધો નહીં. ચલો સવાર પડી ગઈ છે, ચા પાણી નાસ્તો ને એવું બધું કરી લઈએ ને પછી જોઈએ કે વાડીએ જવાનું થાય કે નથી થતું કે શું છે ને શું નથી. ને બાકી તો પથારીઓ હજી અહીંયા એમને પડેલી છે બધી, એ બધી હકલવાનું, વાસી કચરા પોતાના ને એવું બધું કામ કરવાનું. પહેલાં ચા પાણી નાસ્તો કરી લઈએ ને પછી જોઈએ આગળ થાય છે કે નહીં જવાનું. મારા આ ભાઈ નક્કી કરે છે વાળીએ મારે આવવાનું જ કે નથી આવવાનું. નથી આવવાનું તારે? નથી આવવું. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. શું છે? સારું છે હવે? કાં શું થયું? બહાર હોવાય ઠારનું ખાધું નથી ને એટલે ગેસનું. ચાલો ચા પાણી નાસ્તો કરી લો સવારમાં. અને અમારા ઓલા ભાઈને મેળ પડી ગયો, મેન થર્ડ પાસે પૂગી ગયો સવારે. મેન થર્ડ પાસે જ વયો ગયો એ કે હવે તમે શું કહો? હા ને અત્યારે તૈયારીઓ હાલે છે વાડીએ જવાની. કારણ કે હાર્વેસ્ટરવાળાનો કોન્ટેક્ટ કર્યો તો હાર્વેસ્ટરવાળો કહે છે કે વધીને હું 9 સાડા 9 વાગે તો પહોંચી જઈશ કે. તો પપ્પાને એ બધા લોકો છે ને અત્યારે નીચે વયા ગયા ને. પહેલાં તો છે ને આ નીચેનો ભાગ બધો સાફ કરવાનો છે, કારણ કે ગુંગળ ત્યાં નાખી અને ઘઉંનો ઢગલો એ જગ્યા પર કરવાનું છે. પણ જોઈએ હજી આખું ડખું છે હાર્વેસ્ટરવાળાનું, આવે કે ન આવે. પણ આપણે આપણી તૈયારી અગાઉ કરી લઈએ. જોઈ લઈએ અમારા ઓલા ભાઈને. એ ગાડી છે ને સામેના પ્લોટમાં જવા દેવાની ને ટ્રેક્ટરને ગાડી બહાર કાઢી લેવાની છે. બાકી તો આવું કંઈક વાતાવરણ છે અત્યારે. તો આગાહીઓ આવે છે, આગાહીઓ ઉપર આગાહીઓ ન વળે તો સારું છે બાપુ. ચલો આ વસ્તુ આપણે અહીંયા એમને રાખવાની છે, કારણ કે ઠારનું હોય ને ભેજવાળું થઈ ગયું એટલે ને અહીંયા જ અત્યારે તૈયારી થઈ ગઈ છે. એટલે પછી સીધો ફેરો આવે ને એટલે ઠલવવાનું જ રહે. ચલો આપણે ફટાફટ નીચે જતા રહીએ. વેરી ગુડ મોર્નિંગ કિશોરી. એ કિશોરી જયલા ગુડ મોર્નિંગ. બસ એને કેમેરો સામો કરવો જોઈએ કોક, એટલે હાવ ઠેકડે સડશે ઠેકડે. જોઈ લે દૂધ મૂકીને તોય પીતું નથી બરોબર. થોડી પીએ કા આંગળી મોઢું ખોલે આંગળી લેતો પીએ એમ મેળા થઈ ગયા ને. જોઈ લે ના અમારો ઓલો ભાઈ તો ભાગી ગયો કે આપણે નહીં આવીએ અહીંયા. મોઢા આંગળી સુહવાની ખમદાણ કરી તો કીધું કોરું કરી નાખીએ એટલે લાગશે નહીં. જોઈ લઈએ અમારે એને તો ને હાવ ઠેકડા જ મારવા જોઈએ. હાવ આમ છૂટું છે જોઈ ને તારે હાલ આપણે બી જાય. અમારે ભાઈ ભાગી જાય છે, બીવે છે. ઓમ રમાડવી હોય ને ઓમ બી જાય છે પાછું. હાલ સબ્જી ફાડી છોડી રમાડો હોય કે ઘડી ઘડી ઉપર ન ચડવા દેતા. એક કે મારે ઘડી વાર ફેરવવીશ દેલા સુધી નહીં જાય. હવે ઓલું બાંધ્યું છે બુંગણ પાથરી દીધું બાંધ્યું છે નહીં, આગળ ઘઉં હાટું છે એટલે ત્યાં તો નહીં જાય. એટલામાં જ રમવાનું છે. ઘરેથી જ બધી તૈયારીઓ કરી અને વાડીએ તો પૂગી આવ્યા ને હવે રાહ જોવાની છે હાર્વેસ્ટર ક્યારે આવે છે. પપ્પાને એ લોકો ગયા છે ગામમાં, કારણ કે આપણી પાસે તો મિની ટ્રેક્ટર છે. મિની ટ્રેક્ટરના ફેરાથી તો નહીં ભેગું થાય આપણું કંઈ. એટલે ગામમાંથી છે ને મોટું ટ્રેક્ટર લેવા ગયા છે, એટલે એ ટ્રેક્ટર લઈને આવે છે. અને હું છોટે રાજાના મેડમજી આપણે પહોંચી ગયા છીએ વાડીએ. ફાઇનલી વાડીએ પહોંચી ગયા છીએ. તો હવે રાહ જોવાની છે. ને આમ ઊંડો અવાજ આવે છે આ બાજુ આ દેશમાંથી, ત્યાં ક્યાંક હાલતું હોય છે અત્યારે તો. કારણ કે
માણસો અત્યારે છે ને સવારમાં 4 વાગે તો 4 વાગ્યામાં ઘઉં કાઢી નાખે છે, કારણ કે હમણાં પાછી મારા બાપલિયા આગાહી આવ્યું છે ને કે ભાઈ વરહે એમ છે આ બાપલિયા, એટલે જોઈ લે આવી ગયા હો બે. હા, વાડીએથી પહોંચી ગયા ને આપણે પાછા કાંડી કરી નાખી હાલતા ને ચાલતા. હમણાં બહુ આવું થાય છે, કંઈક ને કંઈક વસ્તુ ભૂલાઈ જાય છે. તો હવે આપણા કેમેરાની પાવર બેંક અને બેટરી હોય ને ઘરે ભૂલાઈ ગઈ છે, અને આમાં બેટરી હવે છે નહીં એટલી, આપણા ગોપ્રોમાં એટલી લેવા જવું પડશે. ત્યાં સુધી હવે બેસજો તમે બે, આ બેયના હાંસવીને હો. ને અત્યારે છે ને સવારમાં વહેલું કઢાવવાનું રીઝન એક જ છે, કારણ કે ઘાર હોય ને થોડોક ડુંડિયુંમાં, તો હાર્વેસ્ટરમાં આગળનું જે ઓલો પંખો ફરતો હોય ને કાતરવું એની, તો ડુંડી કાપતું જાય ને એમાંથી છૂટા પડતા જાય ને દાણા, તો એ ખેતરમાં ઉડે નહીં. એનું રીઝન આ છે મેન. પણ હવે જોઈએ કેટલા વાગ્યા આવે છે. મારા બાપલિયાના જોઈ લે, હવામાં પથારી ફરી ગઈ હતી. આ પવન ઉપડો હતો ને ઢારી દીધા જાજા. અત્યારે આપણે વાઢીને મૂકી દીધા છે. હવે એ હાર્વેસ્ટર હાલે ત્યારે હાથેથી નાખવા જો. અત્યારે જો આ તો આવી જાય બધે, પણ ઓલી બાજુનો જે ઢગલો કરેલો હોય ને, એક જગ્યાએ ઢગલો કરીને પછી એમાં હકવવું જો, નકર તો નહીં મેળ પડે. ને અત્યારે હવે પ્લાનિંગ એ કરીએ છીએ આપણે કે જો આ લીલા ઘઉં છે ને આ કંઈ પાકવાના તો છે નહીં. મારા બાપલિયા વાડીને મૂકી દઈએ એક બાજુ ઢગલો કરીને. મેડમજી, હા મેડમજી પધારો ને, હવે પધારો ને. ખાઈ લીધા ને રોટલા તે? હે હાલો હવે હુઈ જાઓ, બપોરે મળજો પાછા, જાઓ. લીલા ઘઉં છે એ બધે વાઢી નાખવાના છે, તો દાણા ભેગા ન થાય, નોખા જવા દેવાના છે. અને એમનું કાઢીને અલગ કરી નાખવાના. એ ઘઉંમાં છે પછી એમાં દાણો લીલો જાય ને એ નહીં, ઓલા અંદર ના લઈ જાય ને તો ઘણું અહીંયા છે કે ન આવે, વાઢી નાખ્યા છે એટલે ત્યાં ભેગી ડુંડી થાય ને ત્યાં લીલા લીલા પડતા જોઈ જોઈને નોખા કાઢીએ. મકાઈ વાઢવા કે હાર્વેસ્ટરમાં નડે? એટલે હાર્વેસ્ટરમાં નડે ને આપણે ઘઉં છે નીકળી જાય ને પછી આ કાઢવા કોણ આવે? આને કહેવાય દેશી જુગાડો. આ ખુરશી તૂટી ગઈ હતી આપણે વાળીએ વર્કર લોકોએ એને જોઈ લો આ રીતના લકડ હંધાણ કરીને બેહવા જેવું કરી દીધું. આ બે પાયે તૂટી ગયા હતા, ત્યાં લાકડાની દંડિકા રાખી દીધા ને પછી આ લીરાથી બાંધી દીધું હોય એટલે કે હવે તૂટે જ નહીં, પડે જ નહીં, ફાહાય જ નહીં પાયા. આના જેટલાના તો વજન ખમી જ લે હે. એ હું ડિસ્કો. ચલો વાગી તો ગયા છે 9 ને 10 જેવું થવા આવ્યું છે, પણ હજી મારું બેટું આવતું નથી હાર્વેસ્ટર. હજી ફોન કર્યો તો કે કલાક 1.5 કલાક જેવું લાગશે. આમ ઊંડું સીમમાં છે બીજાના ખેતરમાં, ત્યાં પૂરું થશે એટલે બીજા 5 વીઘાના ઘઉં કાઢવા જવાનું છે. અને એ 5 વીઘાના ઘઉં નીકળશે પછી આપણે ત્યાં આવવાનું છે. જોઈએ હવે કલાક 1.5 કલાકની રાહ કીધી છે, શું થાય છે શું નહીં. ને પપ્પાને ભાઈ બે આવી ગયા છે. મકાઈને બધું વાઢવાનું હતું, વઢાઈ ગયું હોય, નડતર રૂપ હતું એટલું બધું ને કામકાજ એ બધું થઈ ગયું. ને મેડમજીએ મૂકી દીધો છે ચા, કારણ કે આજ વહેલો છે. બાજુવાળા કાકા આવ્યા તો કીધું ચા પાણી પીને પછી જ જાઉં તમે પણ, એટલે વહેલો ચા મૂકાઈ ગયો. તો મેડમજીએ મૂકી દીધો. પકાઈ ગયો ગેણી નથી પાછી. ચલો વાગ્યા છે 12:10 વાર અને હવે હાર્વેસ્ટર આવ્યું. જો કે આમથી આવે હોળી પાસે. હવે જોઈએ કેટલી વાર લગાડે છે એટલા ઘઉં કાઢવામાં. સવારની વાત હતી આપણે કે હમણાં આવે ને 12 વગાડી દીધા. આપણે સવારે 8 વાગ્યાના અહીંયા વાડી આવી ગયેલા. એ તો વધીને 10 થાય ને ત્યાં તો આવી જાય. 10 ની બદલે એને 12 વગાડ્યા. અને ખાટલા પરિષદ ક્યાં ઉપડી? શીખુડીએ. આ પુલ બનાવ્યો હો આપણે મચ્છુનો. कालीगल हूँ? किसका कालीगल हूँ? चिकम खाने का कालीगल. હવે આનો હે ને હવે ઢગલો કરી દઈએ એક જગ્યા પર એટલે થઈ જાય રેડી આ બધું. જો કે ઓલા ખૂણે આવ્યું, આમ જ નહીં દેખાય લગભગ તમને. આવતા હવે તો ઉપલા સેટેથી ચાલુ કરી દીધું છે ને, તો જો કે કરવાનું છે હજી. ધોરીઓ ટપાડે. વાહ જાય એ બાજુ. ચલો ફટાફટ આપણે કરી દીધું ચાલુ. કે આ ભાઈ ના કામ જ એવા હોય. એ હાસું હાસું જ નથી. એટલે 8 વાગ્યાની વાત હતી આપણી. 8 વાગ્યાની હતી, પણ કા ઓલો હમણાં બેઠો મારે કેમ લઈ લેવું પરબારું.
આમાં તમે વારા પ્રમાણે હાલતા નથી એ વાત તો ફાઇનલ. હવે આગળ આપણે વાઢેલા જે ઢગલો કર્યા હતા ને એમાં હાકે છે ફટાફટ. ન્યા ઊભો રહી ગયું છે મહાકાય હાથી. હો ભાઈ, હા પંજાબ ભાઈ, જોરદાર. આઈકે રાખો મારા બાપલિયા, આઈકે રાખો. હે આ બાજુ ત્રી જા. મારા બાપોલી હાર્વેસ્ટર કે એની રીતના હાલે છે ને. અહીંયા આપણે આવી કે પાછી પેટ પૂજાવી કરી લઈ. પાકેલા શીખું જ મળે છે બધાને. ફરતા શીકોડીમાં બધા ગોતે સોઈ ગયા. હે બપોરનો ટાઈમ તમે કાંઈ ત્યાં હાલે આ જોઈ લે તો ત્યાં શીકોડી હેઠે કરીને ખાઈ છે. થઈ ગઈ છે કોઠી ફૂલ ને હવે કરવાની છે ખાલી. ચલો અહીંયા થઈ છે ફેરો ખાલી. હો હવે આપણે ચડી ગયા છીએ ઉપર. જોઈએ હું આવું છે. લે હાલે અમારે આ ભાઈ નહીં આવું છે ભાઈ. ચલો આપણી સવારી ચાલુ. હો ભાઈ, જણાવજો કેવા છે. ચલો આવી ગયું છે ટ્રેક્ટર. બોલતો નહીં ત્યાં સુધી. ચલો ઘઉં કાઢવાનું કામકાજ થઈ ગયું પૂરું અને છેલ્લો ફેરો હતો એટલું પપ્પા લઈને આવે છે. હાર્વેસ્ટર વહી ગયું પાછું આવ્યું હતું એક ઠેકાણે ત્યાંથી બારોબાર બીજી જગ્યાએ. અહીંયા કોક ડુંડીઓ રહી ગઈ છે પણ હવે બીજું તો શું થાય. તડકો થઈ ગયો તો એના હિસાબે આ ડુંડી ઉડી છે. કારણ કે આ ઘેરો છે ને સવારમાં કાઢવાનો હતો એની જગ્યાએ આપણે 12 વાગે શરૂઆત કરી એમને. એટલે આટલી નુકસાની તો છે જ. હવે આપણે બીજું શું કરવું. તો માથે મારો બાપો આ મંડાઈ છે. આ નુકસાની પોહા ઉડે. આ હાવ પછી પૂરું કરી દે ને એ ન પોહાય. એટલે પપ્પા કે હાલો કાંઈ વાંધો નહીં કાઢી તો નાખીએ આપણે. હવે એક ખેતરના બાકી છે આપણે જે ઓલું ભાગ્યું હોય એવું નહીં ખેતરના. હવે જોઈએ એમાં કેદી વારો આવે. ને આ વર્કર્સ લોકો પણ આવી ગયા છે જે કામે ગયા હતા એ બધા. ચલો ઘઉંનું કામકાજ થઈ ગયું છે. 1, 2 ને 2.5 જણ જાય છે ઘરે. હવે સીધા 2 વયા ગયા ને હવે એક ટ્રેક્ટર લઈને આવે છે પાછળ. હવે જોઈએ ઘરે જઈને ઢગલો અને કલર કેવો છે આપણા ઘઉંનો ની બધું બતાવું તમને. અહીંયા તો હું કઈ બતાવી ન શીખો તમને. મન તો થતું હતું પણ આ ભાઈને પકડવો તો ખરા ને મારે. હે આપણા ઘઉંનો લાલ કલર કહેવાય. જો ભાઈ હાલો ભાઈ હાલો હવે ઘરે જઈને મળીએ. આ 1 મિનિટ ટ્રેક્ટરનો ઢગલો આવી ગયો આપણી ઘરે. અને આ કલર જોઈ લ્યો આપણે ઘઉંનો કેમ છે બાકી હે ને ચકાચક. કાંઈ ન ઘટે ભાઈ.
આ માલો ઘઉં હો. ને બીજું મોટું ટ્રેક્ટર આવે હે, આપણે એની આગળ થઈ ગયા, હમણાં આવે જ છે ટૂંક સમયમાં. ને એના પછી પાછું નાનું એક ટ્રેક્ટર આવે છે. ચલો આવી ગયું છે બીજું ટ્રેક્ટર પણ આપણું આખું. હા ભાઈ ચાલો ચાલ થઈ ગયું જા. ચલો અનલોડ. હે આથી જા હતા. મેડમજી હું કે કહું ભેળા ટાકે રોકડીમાં નાખ્યા, અહીંયા નાખ્યા. ઓલા લોકડાઉન શરૂઆતના લોકડાઉન ગયા વર્ષ ને આગલા વર્ષનું કે ગયા વર્ષનું નહીં. તો આપણા વાળા તો અહીંથી થઈ ગયું. હા આમ રે તું. ઈ જોતો જોતો ઈ ચલો થઈ ગયું ખાલી આપણું ટ્રેક્ટર. અને હજુ એક વાર બતાવી દઉં તમને બધાને છે ને, બાકી જોરદાર. હા આ કલર જોઈને તમને ખબર પડી જ જશે કે લોકોન ક્યાં છે ને માલો ઘઉં ક્યાં છે. જો આ ભાઈ નહીં અમારે જોયો ભાઈ, જોઈ લ્યો. અરે વાહ. પાછા હોય જગલા